Dear friends, today we are going to learn body parts. મિત્રો હું તમારી સામે ઊભો છું. આજે આપણે શરીરના અંગો વિશે શીખીશું અને તમે જોઈ શકો છો કે હું અત્યારે આ તમને શું દેખાય છે? આ સમગ્ર શું દેખાય છે? પ્રણિતસર દેખાય છે. પ્રણિતસર તો દેખાય છે, પણ પ્રણિતસર શાના પર ઊભા છે? પ્રણિતસરનો આધાર શું છે? પ્રણિતસરનું આ શરીર છે અને એ જે શરીર છે એ શરીરના અલગ અલગ અંગો છે. એ અંગો વિશે આજે આપણે થોડી ચર્ચા કરીશું. અને એ અંગોની શરૂઆત ક્યાંથી શરૂઆત થાય છે? માથાના વાળથી લઈને નીચેના પગના અંગૂઠા સુધીની આપણે ચર્ચા કરીશું. અને બોડી પાર્ટ્સની અંદર આપણે જોઈશું કે આ જે ચિત્ર છે એ તમારા જેવા વિદ્યાર્થીઓનું ચિત્ર છે. એ ચિત્રની અંદર આજે હું તમને બધા એના અંગો જે છે એ શરીરના જે અંગો છે એ શરીરના અંગો હું તમને અત્યારે જે બતાવું છું એ શરીરના અંગો તમને કરાવ્યા પછી હું મારા એક મિત્રને બોલાવીશ અને મારા શરીરના અંગો પણ હું મારા હાથથી એ અંગ બતલાવીશ અને એના આધારે એ પોતે એક વાક્યની રચના કરશે. અને આપણે જોઈશું કે તમને એની અંદર એ ભણવામાં તમને બહુ જ આનંદ આવશે. તો પહેલી શરૂઆત કરે છે કે આ જે આખો ચહેરો છે એને અંગ્રેજીની અંદર આપણે શું કહે છે? ફેસ તરીકે ઓળખીએ છીએ. અને ફેસ એટલે ચહેરો. એ ચહેરો પર કેટલા અંગો છે? તો એની શરૂઆત થાય છે હેડ, મતલબમાં એનું આ માથું છે. માથાની સાથે વાળ ઉગેલા છે તો અહીંયા વાળ છે અને વાળનું ઇંગ્લિશ છે હેર. ત્યાર પછી કપાળ આવ્યું છે. આ જે કપાળ છે એને આપણે ફોરહેડ તરીકે ઓળખીએ છીએ. પછી એરિયા આપણી જે છે એ આપણી ભ્રમર જે છે એને આપણે આઈબ્રો તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી એના જે કાન છે એ કાન જે છે એની અંદર આપણે અંગ્રેજીની અંદર શબ્દ આપ્યો છે ઇયર છે. ત્યાર પછી ચીક, મતલબમાં એના જે ગાલ છે. ત્યાર પછી ટૂથ, એમનો એક દાંત બતાવવામાં આવ્યો છે અને દાંતની સાથે સાથે તરત દાંતની અંદર બીજું પણ કંઈક લાલ લાલ દેખાય છે અને તે એમની ટંગ છે, જીભ છે. ત્યાર પછી નોઝ છે, નાક છે, એની આંખ છે. ત્યાર પછી એના તરત જ હોઠની સાથે તરત જ એ બીજો જે જીભ છે, દાંત છે, એની સાથે એના હોઠ પણ દેખાય છે. અને હોઠ જે છે એને આપણે લીપ કહીએ છીએ. ત્યાર પછી એની જે ચીબુક, જેને આપણે દાઢી કહીએ છીએ, એ દાઢીને આપણે ચીન તરીકે ઓળખીએ છીએ. અને અહીંયા નેક એની ગરદન છે. તો કેટલા શબ્દો થયા આપણા શરીરના અંગોની અંદર કે જે માત્ર આપણા દેખાતા ચહેરા પર એ કેટલા અંગો છે એના આપણે જરા ગણતરી કરીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13. Again I am counting. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13. So there are 13 parts which are given in this picture. આ પિક્ચરની અંદર, આ ચિત્રની અંદર જોયું છે કે આપણા શરીરના જે અંગો બતાવવામાં આવ્યા છે એ રહ્યા ટોટલી 13 અંગો બતાવવામાં આવ્યા છે. આપણે આગળ જોઈશું. ત્યાર પછી આવે છે આપણો હાથ. હાથની અંદર પણ જે કેટલા બધા અંગો એની અંદર જોડાયેલા છે તમને જોઈ શકો છો કે આ મારો હાથ છે. હાથની અંદર આંગળી છે અને જે આંગળી છે એની સાથે આરો હાથ છે, પછી મસલ છે, પછી અહીંયા શોલ્ડર પણ દેખાય છે, મતલબ મારો ખભો પણ દેખાય છે. તો આપણે જરા જોઈ લઈએ કે આને આપણે શું કહીએ છીએ? કોણી કહીએ છીએ. અને કોણી માટે ઇંગ્લિશમાં શબ્દ છે એલ્બો. ત્યાર પછી આ જે કાંડું છે એ કાંડું છે એને આપણે શું કહે છે? રિસ્ટ કહે છે. ત્યાર પછી આ મારો હાથ છે અને હાથની અંદર આ જે દેખાતી છે એ આંગળીઓ છે. એ આંગળીની ઉપરનો જે હાથ છે તેને આપણે થંબ તરીકે ઓળખીએ છીએ. અને આ જે આમ છે જેને આપણે બાહુ કહીએ છીએ. બાહુ એટલે અહીંયાથી સમગ્ર અહીંયા સુધીના ભાગને આપણે શું કહીશું? આમ તરીકે ઓળખીશું, બાહુ તરીકે ઓળખીશું. મતલબમાં આ જે થયા કેટલા અંગો થયા? 1, 2, 3, 4, 5, 6. There are 6 limbs, 6 parts of these particular hands. આગળ આપણે જોઈશું આ પગ છે અને પગની અંદર આપણે જોઈશું તો એની અંદર કેટલા અંગો આવી જાય છે. તો પગની અંદર આપણી શરૂઆત કરીએ છીએ નીચેથી કે ઉપરથી? ઓકે, ઉપરથી આપણે કરીએ છીએ. તો ઉપરની અંદર પહેલી આવે છે થાઈ. થાઈ મતલબમાં અમારી જે જાંઘ છે. ત્યાર પછી આ ઘૂંટણ છે, એના માટે ની શબ્દ છે. ત્યાર પછી આ પિંડી, જેને આપણે આ પિંડી કહે છે. આ પાછળનો જે ભાગ છે એ જે પગનો ભાગ છે અને પાછળનો ભાગ છે એને આપણે ગુજરાતીમાં પિંડી. તમે સખત દંડ બેઠક કરતા હોય તો તમારી પિંડી દુખે.
તો એના માટે ઇંગ્લિશમાં શબ્દ છે કાફ. અને કાફનો બીજો અર્થ થાય છે વાછરડું. ગુજરાતીની અંદર બીજો એક શબ્દ થાય છે, જે ગાયનું નાનું બાળક જન્મે તો એને આપણે કાફ તરીકે ઓળખીએ છીએ. અને ત્યાર પછી આયરી આ જે છે હીલ છે, જેને આપણે એડી આપણે કહે છે, એ આ એડી છે. ત્યાર પછી આયરો આ ફૂટ છે, મતલબમાં તમારા પગનો પંજો છે. અને પંજાની આગળની જે આંગળીઓ છે એને આપણે ટો તરીકે ઓળખીએ છીએ. ટો એટલે આયરો આપણનો અગ્રભાગ જે કહીએ છીએ તે. તો આપણું આ જે થયા એ આપણા પગના અંગો થયા. અને આ પગના અંગો ટોટલી કેટલા છે? 1 2 3 4 5 6. તો આ અંગો આપણા 6 અંગો થયા. અને એના આધારે હવે આપણે જોઈશું કે એ અંગો છે એને આપણે વાક્યની અંદર જ્યારે રચના કરવાની હોય, અને બાળકો જ્યારે આપણે ભણતા હોઈએ છીએ ત્યારે અહીંયા આપણે વાક્ય છે ધીસ ઇઝ એન આઈ, ધીસ ઇઝ માય આઈ, ધીસ ઇઝ યોર આઈ. અને આનું ગુજરાતી થશે આ એક આંખ છે, આ મારી આંખ છે, અને આ તારી આંખ છે. અને અહીંયા આંખની વાત કરી છે તો માત્ર એક જ આંખનું ચિત્ર છે, માટે આપણે અહીંયા આઈ શબ્દ વાપર્યો છે. ધીઝ આર આઈસ, આયરી આ આંખો છે. ધીઝ આર માય આઈસ, આ મારી આંખો છે. ધીઝ આર યોર આઈસ, આ તમારી આંખો છે. ત્યાર પછી ધીસ ઇઝ અ નોઝ, ધીસ ઇઝ માય નોઝ, ધીસ ઇઝ યોર નોઝ. અને અહીંયા વાક્યને અહીંયા જોયા છે કે નોઝ પરથી 3 વાક્ય બનાવ્યા. ત્યાર પછી આપણે આગળ પાછળ જોઈએ છીએ. પાછળના આપણે જે વાક્યો જોયા એ બધા શરીરના અંગોના રૂપની અંદર જ હતો. હવે આપણે આવે છે, શું આવે છે? કાન આવે છે, આંખ દેખાય છે, નાક દેખાય છે. શું દેખાય છે? આપણને અહીંયા ચિત્રમાં દેખાય છે. મને તો આ કાન દેખાય છે. અને કાન માટે ઇંગ્લિશમાં શબ્દ છે ઇયર. ધીસ ઇઝ એન ઇયર, ધીસ ઇઝ માય ઇયર, ધીસ ઇઝ યોર ઇયર. ત્યાર પછી બંને શું આપ્યા છે? કાનો આપ્યા છે. અને બંને કાન છે એના માટે ઇંગ્લિશમાં શબ્દ છે ધીઝ આર ઇયર્સ, ધીઝ આર માય ઇયર્સ, ધીઝ આર યોર ઇયર્સ. અને આ તમારી શું છે? આંખો છે, કાન છે, મોઢું છે. શું છે? કાનો છે. આ તમારા કાન છે. અને અહીંયા હવે વાક્ય આવે છે ધીસ ઇઝ અ ટૂથ, આ એક શું છે? દાંત છે. ધીસ ઇઝ માય ટૂથ, ધીસ ઇઝ યોર ટૂથ. અને આ બધા જે દાંત છે એને આપણે ઇંગ્લિશમાં શું કહીશું? આપણે એને શું કહીશું? ટીથ તરીકે ઓળખીશું. In this picture we are seeing, we are watching, these are teeth, these are my teeth, these are your teeth. અહીંયા આ ચિત્રની અંદર એક આંગળી બતાવવામાં આવી છે અને એ આંગળીને આપણે ફિંગર તરીકે ઓળખીએ છીએ. અને વાક્ય આપણું છે ધીસ ઇઝ અ ફિંગર, ધીસ ઇઝ માય ફિંગર, ધીસ ઇઝ યોર ફિંગર. આ તમારી આંગળી છે. ફરી આપણે જોઈશું ફિંગર્સ છે, બધા આંગળીઓ છે. ધીઝ આર ફિંગર્સ, these are my fingers, these are your fingers. અહીંયા એક હાથ બતાવવામાં આવ્યો છે. this is a hand, this is my hand, this is your hand. these are hands, these are my hands, these are your hands. અને આ રીતે આપણે જે અંગો છે એનું આપણે એ કર્યું. હવે મારા મિત્ર એને હું અત્યારે બોલાવું છું અને એમને હું બતલાવું છું મારા જે શરીરના અંગો છે, મારા શરીરના જેટલા ભાગો છે એના તરફ એનું ધ્યાન દોરીશ અને એના પરથી એ મને વાક્ય કરીને બતલાવશે. અને હું ત્યાં મારી જાતને મારા એ અંગો તરફ એમને મારી આંગળીથી બતલાવીશ અને એના પરથી એ પોતે વાક્ય રચના બોલશે. જે વાક્ય રચના આપણે અહીંયા અત્યારે જોઈ ગયા. તો મારા મિત્ર, વિદ્યાર્થી મિત્રને અહીંયા બોલાવીશ અને એમને કહીશ. This is a finger. This is your finger. This is your forehead. Very nice. This is your eyes. These are your eyes. This is your ear. These are your ears. This is your cheek. Very nice. This is your lip. This is your tooth. This is your chin. This is your thumb. These are your fingers. This is your arm. This is your elbow. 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 This is your arm. Very nice. This is your neck.
This is your hair. This is your face. વેરી નાઇસ. This is your thigh. This is your knee. This is your leg. This is your toe. This is your heel. થેન્ક યુ, થેન્ક યુ. બહુ સરસ. આજે આપણે બધા અંગો જોયા અને હું માનું છું કે તમને લોકોને બધા અંગો ગુજરાતી અને અંગ્રેજી શબ્દોની અંદર તમારા કેટલા બધા શબ્દો આજે આપણે ભણ્યા અને એ શબ્દો આપણા શરીરના જેટલા ભાગો છે, શરીરના જેટલા અંગો છે એ સંદર્ભમાં જોયું. તો આજે આપણે શરીરના અંગો જોયા અને આ સાથે આપણે શરીરના અંગોની સાથે આપણી ક્લાસની આજની સેશનની આજના ટાસ્કની આપણે પૂર્ણાહુતિ કરીએ છીએ. થેન્ક યુ ફોર ધ ડે. થેન્ક યુ વેરી મચ. Thank you, sir. Dear students, now we will do the exercise for the chapter which we learnt. વાલા વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે વિષય શીખ્યા તેનું સ્વાધ્યાય એટલે કે તેની